सब्सक्राइब करो न्यूज पॉइंट चैनल ने पछी यूट्यूब एप पर बेल नु बटन दबाओ अने निहाळो न्यूज पॉइंट चैनल ने। नमस्कार, आप જોઈ રહ્યા છો ન્યૂઝ પોઈન્ટ બુલેટિન ની સાથે હું છું વિશાલ। સમાચારોમાં સૌપ્રથમ નજર કરીશું આજની હેડલાઇન્સ ઉપર। અમીરગઢમાં સેન્ટર હોમમાં રખાયેલા મુસાફરોએ મચાવ્યો હોબાળો, ઘરે જવાની જીદ પકડતા મામલતદારી ઘટના સ્થળે પહોંચી મામલાને શાંત પાડ્યો। पालनपुर तालुकाना पटुषण गामना निवृत्त जवानोए कोरोना सामे जंग लड़वा उतर्या मैदानमां। निवृत्त जवानो गाममां आपी रह्या छे सेवा, तो डीसा शहेरमां लॉकडाउन भंगना दृश्यो आव्या सामे। वहीवटी तंत्रनुं आयोजन सामे प्रश्नार्थ। लॉकडाउनो बीजो तबक्को शुरू, जिल्लामां नवुं जाहेरनामुं 3 मे सुधी लागू। जीवन जरूरियात वाळी दुकानो रहेशे बपोरे 12 वाग्या सुधी खुल्ली। लॉकडाउनो भंग करनार सामे कराशे कायदाकीय पगला। बनासकांठा जिल्लामां खातरनी तंगीने लईने खेडूतो बन्या परेशान। दांतामां खातरनी काळाबजारी सामे आवी, राहमां खातरने लईने खेडूतोए मचाव्यो होबाळो। હવે જોઈએ સમાચાર વિસ્તારથી। મેં ડિમ્પલ ધનેશ કુમાર પરમાર इस वक्त अहमदाबाद में एलएन नीट में प्रिपरेशन कर रही हूँ, लेकिन इस लॉकडाउन की वजह से मैं अभी अपने घर पे हूँ। पहले तो मैं सभी पुलिस कर्मचारियों, नर्सेस, डॉक्टरों एंड मीडिया कर्मचारियों को धन्यवाद कहना चाहती हूँ, क्योंकि वो अभी एक सैनिक की तरह हमारे देश में जो एक महामारी है उसके सामने जूझ रहे हैं, लड़ रहे हैं। और उनके लिए, सभी देशवासियों के लिए मैं एक भक्ति गीत प्रस्तुत करती हूँ। इतनी शक्ति हमें देन दाता, मन का विश्वास कमजोर होना। इतनी शक्ति हमें देन दाता, मन का विश्वास कमजोर होना। हम चले एक रास्ते पे हमसे भूल कर भी कोई भूल होना। इतनी शक्ति हमें देन दाता, मन का विश्वास कमजोर होना। સૌથી મહત્વના સમાચાર અમીરગઢથી મળી રહ્યા છે। અમીરગઢમાં નજર તળે રખાયેલા 172 જેટલા મુસાફરોએ હંગામો મચાવ્યો છે। પ્રથમ લોકડાઉન પૂરું થતાં જ ઘરે જવાની આ 172 જેટલા મુસાફરો જીદ કરી રહ્યા છે। જીદ સાથે જ આ મુસાફરોએ અન્નજળનો ત્યાગ કરતા તંત્રમાં દોડધામ મચી ગઈ હતી। રાજસ્થાન ગુજરાતની સરહદો સીલ કરતા આ પ્રાંતિય લોકો રજળી પડ્યા હતા અને આ 172 જેટલા મુસાફરોને અમીરગઢની મોડર્ન સ્કૂલ અને અન્ય આદર્શ નિવાસી સ્કૂલોમાં અત્યારે આશરો આપવામાં આવ્યો છે અને તંત્ર દ્વારા આ લોકોને જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે। લોકડાઉન પૂરું થતાની સાથે જ બીજું લોકડાઉન લાગુ કરી દેવામાં આવતા આ 172 જેટલા મુસાફરોએ હોબાળો મચાવ્યો હતો અને આખરે તંત્રની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી અને અમીરગઢ મામલતદારની સમજાવટ બાદ આ સમગ્ર જે મામલો છે તે થાળે પડ્યો હતો। મેડિકલ ચેકઅપ કરવાનું છે એકદમ ક્લિયર છે, કોઈને કઈ તકલીફ કોઈ તકલીફ નહીં, કોઈ તકલીફ નહીં, એકદમ તમને બીજી કોઈ તકલીફ છે? બનાસ મેડિકલ કોલેજ સંચાલિત પાલનપુર સિવિલ હોસ્પિટલના સ્વીપર માનવતા નેવે મૂકી હોવાનું સામે આવી રહ્યું છે।
पालनपुर सिविल हॉस्पिटल में राजस्थान पिनमाल जीतूभाई ओड नामनो दर्दी छेल्ला 10 दिवसथी ऑर्थो विभाग में दाखल करायो हतो। दर्दी मानसिक अस्तव्यस्त होवाना कारणे अन्य लोको साथे जीभाजोड़ी करतो हतो। ज्यारे गत रोज बपोरना समये पालनपुर सिविलना स्वीपर स्टाफे दर्दी ने टांगा टोड़ी करी सिविलना मुख्य गेटनी बहार सीमला पोलिस चौकीनी बाजूमां मूकी जता रह्या हता। लॉकडाउनना बंदोबस्तमां बैठेला पोलिसकर्मीए आ बाबते स्वीपरनी पूछताछ करता स्वीपर ऊपी पूंछड़ीए सिविलमां भागी गया हता। एक तरफ लॉकडाउनमां लोको भूख्याने भोजन आपी अने जरूरियातमंदोने मदद करी मानवता महकावी रह्या छे, त्यारे आ सिविलना स्वीपर मानवता नेवेमुखी गरीब दर्दीने दम धकता तापमां टींगाटोळी करी सिविलना मुख्य द्वारनी बहार मूकीने चाल्या गया हता। ज्यारे फरज परना जागृत पोलीसकर्मी ए मीडियाकर्मीओने जाण करता मीडियाकर्मीओ तरत ज घटनास्थळे पहोंची गया हता अने पालनपुर सिविल सर्जनने जाण करता मिस्त्रीए तात्कालिक पालनपुर सिविलनी एम्ब्युलन्सने मोकली दर्दीने फरी वोर्डमां लई जवामां आव्यो हतो। અને ફરજપના તબીબને કડક શબ્દોમાં જણાવ્યું હતું ત્યાં આ રીતનું કૃત્ય કેમ થયું, જ્યારે આ ઘટના વખતે સિવિલ સંચાલકના વિપુલ ચૌધરી પણ પોતાના વાહન સાથે પડેલા દર્દીની બાજુમાં કાર ઊભી રાખી હતી। તેમની આ બાબતની જાણ કરતા તેમણે ફોન કાઢી વાત કરવાની સ્ટાઇલ કરી ચાલ્યા ગયા હતા। આ બાબતે બનાસ મેડિકલ સંચાલિત પાલનપુર સિવિલના સંચાલકો ગંભીરતા દાખવવાની જરૂર છે અને આવા માનવતાહીન વ્યક્તિઓ સામે કડકાઈ કરવાની જરૂર છે। આરોગ્ય વિભાગ આ બાબતે ગંભીરતા દાખવી માનવતા નિવેમુખના સ્ટાફ સામે કડક કાર્યવાહી કરે એવી લોકોની માંગ ઉઠી છે। તો સાંસદ આદર્શ ગામ લુણવા એ એપીએલ એક કાર્ડ ધારકોને મળવા પાત્ર જથ્થો સરકારમાં જમા કરાવ્યો છે। સાંસદ આદર્શ ગામ લુણવાએ એપીએલ એક કાર્ડ ધારકોને મળવા પાત્ર જથ્થો સરકારમાં જમા કરાવ્યો છે। લુણવા ગામે એપીએલ એક કાર્ડ ધારકોને રાશનની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવેલી, જેમાં લુણવા ગામના સસ્તા અનાજના સંચાલક અણદાભાઈ તેમજ ગામના સરપંચ મોતીજી માળી, માજ ડેલિગેટ હકમાજી માળી, પૂર્વ સરપંચ પરખાજી તથા હીરાજી તેમજ ગામના આગેવાનો તેમજ ગ્રામજનોએ સાથે મળીને નિર્ણય કર્યો કે રાશનનો જથ્થો સરકારમાં જમા કરાવી જરૂરિયાતવાળા ગરીબ પરિવારને લાભ મળે તે માટે આવા સમયમાં શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું હતું। જે બદલ બનાસકાંઠા જિલ્લાના સાંસદ પ્રબોધભાઈ પટેલ લુણવા ગામની રૂબરૂ મુલાકાત કરી ગામને તેમજ ગામના આગેવાનોને અભિનંદન પાઠવ્યા હતા। સરકારે સમગ્ર રાજ્યમાં બીપીએલ પરિવાર અને અંત્યોદય કુટુંબને લગભગ 66 લાખ કાર્ડ અને 3.25 કરોડ દિવસથીને 100% વિનામૂલ્યે અનાજ પૂરું પાડ્યું છે અને એના પછી ફરીથી બીજા તબક્કામાં 13 તારીખથી રાજ્યના તમામ એપીએલ કુટુંબોને પણ 10 કિલો ઘઉં ચોખા આ આપવાનો નિર્ણય કર્યો, એ પણ વિનામૂલ્યે। આમાં સાથે સાથે સરકારે અપીલ કરી હતી કે શક્ય હોય ત્યાં સુધી આવા કુટુંબો જે જરૂરિયાત જેને નથી એવા કુટુંબો એમ કંઈ જથ્થો પરત કરે જે બીજાને કામ લાગે, અને એટલા માટે કરીને અત્યારે લુણાવા ગામ, આમ તો લુણાવા ગામના અમારા સત્તાના સંચાલક ભાઈ શ્રી અણદાભાઈ, ગામના સરપંચ ભાઈ ભૂતીશભાઈ, ગામના આગેવાનો અમારા દૂધ મંડળીના ચેરમેનશ્રીઓ, પૂર્વ સરપંચશ્રી ભાઈ। બુલેટિનમાં આગળ નજર કરીશું પાલનપુર નગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય માર્ગો સહિત સોસાયટીઓમાં સેનિટાઇઝેશન કરવામાં આવ્યું હતું। નોવેલ કોરોના વાયરસના સંક્રમણને ફેલાતો અટકાવવા માટે બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે। બનાસકાંઠા કલેક્ટર શ્રી સંદીપ સાંગલેની સૂચના અને માર્ગદર્શન અનુસાર પાલનપુર નગરપાલિકાના પ્રમુખ શ્રી અશોકભાઈ ઠાકોરના નેતૃત્વમાં પાલનપુર નગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય માર્ગો સહિત સોસાયટીઓમાં સેનિટાઇઝેશન કરવામાં આવ્યું છે। જિલ્લા માહિતી કચેરી પાલનપુર સહિતની તમામ કચેરીઓને પણ સેનિટાઇઝ કરાઈ છે। ગઈકાલે કલેક્ટરશ્રીની કચેરી, પોલીસ અધિક્ષકશ્રીની કચેરી, મામલતદાર ઓફિસ સહિતની તમામ કચેરીઓને સેનિટાઇઝ કરવામાં આવ્યું હતું તેમ નગરપાલિકાના સેનિટરી સુપરવાઇઝર શ્રી નિકુલભાઈ ત્રિવેદી જણાવ્યું છે। સેનિટાઇઝેશનના આ કાર્યક્રમમાં નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી સતીશભાઈ પટેલની સૂચના પ્રમાણે શ્રી અશ્વિનભાઈ પ્રજાપતિ, શ્રી કલ્પેશભાઈ પરમાર, શ્રી ગોવિંદભાઈ મેશિયાતર સહિતના યુવાનો ખૂબ સારી મહેનત કરી રહ્યા છે। બનાસકાંઠાના ફતેગઢ ગામે આંબેડકર જન્મ જયંતિની અનોખી ઉજવણી કરવામાં આવી હતી। અનુસૂચિત જાતિના તમામ મહોલ્લાને સેનિટાઇઝ કરવામાં આવ્યા હતા।
લોકડાઉનની પરિસ્થિતિ વચ્ચે પણ ડોક્ટર આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી ફતેગઢ ગામના અનુસૂચિત જાતિના યુવાનો દ્વારા કરવામાં આવી હતી. ફતેગઢ ગામના અનુસૂચિત જાતિના 3 મહોલ્લાઓ પૈકી દરેક ઘરને સેનેટાઈઝ કરવાની કામગીરી હાથ ધરાઈ હતી અને દરેકના ઘરમાં દવા છંટકાવ કરવાના પંપના માધ્યમથી મહોલ્લાના દરેક ઘર તથા દરેક શેરી રસ્તાઓ પર દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો. પંચાયત દ્વારા આટલા દિવસો વીતવા છતાં પણ દવાનો છંટકાવ ન કરતા અનુસૂચિત જાતિના યુવાનો દ્વારા કોરોનાના રક્ષણ માટે થઈ એક આગવું અને સરાહનીય પગલું ભરવામાં આવ્યું હતું, જેથી આ વાયરસનું સંક્રમણ મહોલ્લાના કોઈ વ્યક્તિને ન થાય તે માટે અગમચેતીના ભાગરૂપે સમગ્ર મહોલ્લાને સેનિટાઈઝર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કોરોનાના કહેર વચ્ચે અનેક સેવાભાવી લોકો પાલનપુરમાં મૂંગા પશુઓની સેવા કરી રહ્યા છે. કોરોના કહેર વચ્ચે અનેક સેવાભાવી લોકો પાલનપુરમાં મૂંગા પશુઓની સેવા કરી રહ્યા છે. કોરોનાના કહેર અને લોકડાઉનના કારણે સમગ્ર ભારતમાં બંધ છે ત્યારે પાલનપુર શહેરના કેટલાક વિસ્તારોમાં પશુઓ ભૂખ્યા ન મરે તેવી ચિંતા કરી શહેરના વિસ્તારોમાં ફરી 250-400 જેટલા રોટલા અને દૂધ કૂતરાઓને ખવડાવવામાં આવે છે, જેમાં પાલનપુરના સેવાભાવી ઠાકોરદાસ ખત્રી, ચંદુભાઈ, રાજાભાઈ અને પવનભાઈ પ્રજાપતિ છેલ્લા 15 દિવસથી મૂંગા પશુઓની અવિરત સેવા કરી રહ્યા છે. આજે લોકડાઉનના હિસાબથી બજારો બિલકુલ બંધ દેખાય છે. આ મૂંગા પ્રાણી જે વાંસ છે, કૂતરાના બચ્ચા ભૂખ્યા છે, એને સલંગ લગભગ 15 દિવસથી અમે એમને દૂધ, રોટલી, લગભગ 250-300 રોટલી અને 10-1 થેલી દૂધ હું, મારા દોસ્તા ચંદુભાઈ, રાજાભાઈ એવા 2-3 મિત્રો બીજા બી સાથે, પવનભાઈ પ્રજાપતિ એ હાથે અમે સેવા કરીએ છીએ. તો આગળ વાત કરીશું બનાસકાંઠા જિલ્લાના માર્કેટ યાર્ડ બંધ જોવા મળી રહ્યા છે ત્યારે ખેડૂતો હવે મુશ્કેલીમાં મુકાયા છે. ગુજરાત સરકારે તમામ માર્કેટ યાર્ડ શરૂ કરવાનું કહેલ હોવા છતાં પણ બનાસકાંઠાના ધાનેરા, ડીસા, થરાદ અને પાલનપુરના માર્કેટ યાર્ડ બંધ જોવા મળી રહ્યા છે. 13 તારીખે મળેલ મિટિંગમાં 15 તારીખે માર્કેટ યાર્ડ શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો, પરંતુ ગઈકાલે નવો પરિપત્ર બહાર પાડી જિલ્લાના તમામ માર્કેટ યાર્ડ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. બનાસકાંઠામાં 2 પોઝિટિવ કેસ આવતા વધુ વાયરસ ન ફેલાય અને તમામ મજૂરો પોતાના વતન રાજસ્થાન ગયા હોવાથી માર્કેટ યાર્ડ બંધ રાખવાનો નિર્ણય લેવાની વિગતો સામે આવી છે. બીજી તરફ માર્કેટ યાર્ડ બંધ હોવાથી ખેડૂતોને માલ વેચવો પણ કઠિન બન્યો છે. માલ ન વેચાતા હાલ આર્થિક કટોકટી ખેડૂતો ભોગવી રહ્યા છે. ખેતી માટે જરૂરી ખાતર કે અન્ય ચીજવસ્તુ ખરીદવા પણ હાલ આર્થિક પ્રોબ્લેમના કારણે મુશ્કેલ બન્યા છે. ત્યારે જિલ્લા વહીવટીતંત્ર રસ લઈ માર્કેટ યાર્ડ શરૂ કરાવે એ હાલના સમય અને ખેડૂતોની માંગ ઉઠી છે. કોરોના વાયરસના સંક્રમણને અટકાવવા માટે ડીસાના કેમિસ્ટ એસોસિએશને આજે મહત્વનું કદમ ઉઠાવ્યું છે અને હવેથી ડીસાના કોઈ પણ મેડિકલ સ્ટોર્સ પર ગ્રાહક દવા ખરીદવા જશે તો તેમને ફરજિયાત માસ્ક પહેરવું જ પડશે અને માસ્ક વગર દવા ખરીદવા જતા ગ્રાહકોને મેડિકલ સ્ટોર્સ પરથી દવા આપવામાં નહીં આવે. વિશ્વ અત્યારે કોરોના વાયરસના ખતરામાં છે અને હજુ સુધી આ ખતરનાક વાયરસની દવા પણ શોધાઈ નથી, ત્યારે આ વાયરસથી બચવા માટે તકેદારી રાખવી ખૂબ જ જરૂરી બની છે અને અત્યારે તકેદારીના ભાગરૂપે ઘરમાં રહીને લોકડાઉનનું પાલન કરવું અને કામકાજ અર્થે બહાર જવાનું થાય તો ફરજિયાત માસ્ક પહેરવું કે જેથી આ બીમારીને આગળ વધતી અટકાવી શકાય. પરંતુ આટલી ગંભીર બીમારીને લઈને પણ કેટલાક લોકો ગંભીરતા દર્શાવી નથી રહ્યા અને લોકડાઉનનું ઉલ્લંઘન કરવા ઉપરાંત માસ્ક વગર જ જાહેરમાં ફરતા નજરે પડતા હોય છે. ત્યારે આ વૈશ્વિક મહામારીનો અંકુશમાં લેવા માટે ડીસાના કેમિસ્ટ એસોસિએશને આજે મહત્વનો નિર્ણય લીધો છે અને આ નિર્ણય પ્રમાણે ડીસાના મેડિકલ સ્ટોર્સ પર દવા ખરીદવા આવતા ગ્રાહકોને ફરજિયાત માસ્ક પહેરીને જ આવવું પડશે. માસ્ક વગર કોઈ ગ્રાહક દવા ખરીદવા આવશે તો ડીસાના એક પણ મેડિકલ સ્ટોર્સ પરથી દવા આપવામાં આવશે નહીં. ડીસા કેમિસ્ટ એસોસિએશનના પ્રમુખને આશા છે કે આ નિર્ણયને પગલે લોકો ગંભીર બનશે અને માસ્ક પહેરવાની ટેવ પાડશે અને કોરોના સામેની લડાઈમાં આપણે જીત મેળવી શકીશું. કોરોનાની મહામારીને લઈને સમગ્ર દેશ હાલમાં વિકટ પરિસ્થિતિ ભોગવી રહ્યો છે ત્યારે વર્ષો સુધી દેશની સેવામાં પોતાનું યોગદાન આપી પોતાની ફરજ પૂરી કરી રિટાયર્ડ થયેલા આર્મીના 4 જવાનો હાલમાં કોરોનાનું સંક્રમણ અટકાવવા પોતાની નૈતિક ફરજ સમજી પટોશણ ખાતે ફરજ બજાવી રહ્યા છે અને લોકોને ઘરની બહાર ન નીકળવા માટેની અપીલ પણ કરી રહ્યા છે.
કોરોનાની મહામારીને લઈને સમગ્ર દેશ હાલમાં વિકટ પરિસ્થિતિ ભોગવી રહ્યો છે ત્યારે વર્ષો સુધી દેશની સેવામાં પોતાનું યોગદાન આપી પોતાની ફરજ પૂરી કરી રિટાયર્ડ થયેલ આર્મીના ચાર જવાનો હાલમાં કોરોનાનું સંક્રમણ અટકાવવા પોતાની નૈતિક ફરજ સમજી પટુષણ ખાતે ફરજ બજાવી રહ્યા છે અને લોકોને ઘરની બહાર ન નીકળવા માટેની અપીલ કરી રહ્યા છે અને ચેકપોસ્ટ ઉપર ફરજ પણ બજાવી રહ્યા છે તો બીએસએફમાં ફરજ બજાવતા જવાન દ્વારા પણ રજા ઉપર હોય હાલમાં ફરજ ઉપર ન જઈ શકતા પોતાના ગામમાં જ પોતાની ફરજ બજાવી રહ્યા છે અને લોકોને કોરોના સામે રક્ષણ મેળવવા માટે પોતાના ઘરમાં રહી સુરક્ષિત રહેવાની અપીલ કરવામાં આવી રહી છે સમગ્ર દેશ લોકડાઉન છે સૌથી વધારેમાં વધારે જો લોકડાઉન હોય તો અત્યારે પાલનપુર તાલુકાના ગ્રામીણ વિસ્તારો છે આજે અમારી ટીમ પાલનપુર તાલુકાના પટોસણ ગામે આવી હતી ત્યાં પટોસણ ગામના ચાર રિટાયર્ડ આર્મી ઓફિસરો કે જે અત્યારે દેશ સેવા તો કરી ચૂક્યા છે પણ સાથે સાથે અત્યારે પોતાના ગામની પણ સેવા કરી રહ્યા છે એવા આપણી સાથે છે રિટાયર્ડ આર્મીના જવાન આપણે એમની જોડે વાત કરીશું સાહેબ શું નામ છે તમારું મારું નામ છે કઈ જગ્યા પર નોકરી કરતા હતા પહેલા આર્મીમાં અને અત્યારે રિટાયર્ડ છો તો અત્યારે તમે ગામ માટે શું સેવા આપી રહ્યા છો હું નોકરી કરતો હતો જમ્મુ કાશ્મીરમાં રિટાયર્ડ 2004માં થયો હાલ ગામ માટે અમે સેવા આપીએ છીએ બધા એક સર્વિસમેન કે અમારા ગામની અંદર કોઈ આવો પ્રશ્ન ના આવે અમે લોકોને માસ્ક વિના જવા નથી દેતા અને અમારા ગામમાં આવો પ્રશ્ન ના આવે જે તે કોઈ આવે તો અમે લોકોને પણ જે મોદી સાહેબે કીધું છે એ આદેશ પ્રમાણે આવવા જવાનું સૂચન આપેલું છે અને કદાચ જો કોઈ આગા પાછો થાય ને અમારા પણ ઉપરી પણ કોઈને ગમતું ના હોય તો એ માણસોને પણ અમે 200 રૂપિયા દંડ કે પંચાયત તરફથી કરેલું છે જે માસ્ક વિના ફરે એને આપણે વાત કરી રિટાયર્ડ આર્મી મેન જોડે તો ખરેખર એમને આટલા વર્ષો સુધી દેશની સેવા કરી સરહદ ઉપર રહી પોતાના જીવના જોખમે દેશની સેવા કરી અત્યારે કોરોનાના પગલે આપણી સાથે અત્યારે ગ્રામીણ વિસ્તારોમાં એ તમામે તમામ પોતાની સેવાઓ આપી રહ્યા છે એ પણ વિનામૂલ્યે ખરેખર એમની આ કામગીરી સરાહનીય છે અને ગ્રામ પંચાયત દ્વારા પણ એમની આ કામગીરીને બિરદાવવામાં આવી રહી છે ન્યૂઝ પોઈન્ટ ચેનલ માટે કેમેરામેન દેવાભાઈ પટેલ સાથે રમેશ પટેલ ગઢ તો આગળ નજર કરીશું ડીસા શહેરમાં લોકડાઉનનો સવારના પહોરમાં જ થયો ખુલ્લેઆમ ભંગ અને ડીસા વહીવટીતંત્રનું આયોજન નિષ્ફળ સાબિત થયું છે સમગ્ર વિશ્વમાં કોરોના વાયરસે કહેર વર્તાવ્યો છે ત્યારે ભારત દેશમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કોરોના વાયરસના સાવચેતીના ભાગરૂપે 21 દિવસનું લોકડાઉન સમાપ્ત થતા નવા 19 દિવસનું લોકડાઉન જાહેર કરવામાં આવ્યું છે જ્યારે બનાસકાંઠા જિલ્લામાં જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા બનાસકાંઠા જિલ્લામાં કોરોના વાયરસના 2 કેસ પોઝિટિવ આવતા 3 દિવસનું કડક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું જેનાથી લોકો ઘરમાં રહેવાની ફરજ પડી હતી જ્યારે આજે નવા જાહેરનામામાં આવશ્યક ચીજવસ્તુઓની છૂટછાટ આપવામાં આવતા આજે ડીસા શહેરમાં વેપારીઓ દ્વારા દુકાનો ખોલવામાં આવી હતી જેની જાણ લોકોને થતા લોકો સવારથી જ ઘરની બહાર નીકળીને બજારમાં ભારે ભીડ ઉમટી હતી જ્યારે હોલસેલ માર્કેટમાં સવારથી જ ગ્રામીણ વિસ્તારોના લોકો કરિયાણાની ખરીદી કરવા ગાડીઓ લઈને ઉમટી પડ્યા હતા જેને લઈને ડીસા શહેરમાં લોકડાઉનનો ભંગ જોવા મળ્યો હતો જ્યારે જૂની શાક માર્કેટમાં શાકભાજીના પાથરણા ઉપર શાકભાજી ખરીદવા લોકોની પડાપડી જોવા મળી હતી અને ડીસા શહેરમાં બજારમાં લોકોની ભારે ભીડ જોવા મળી હતી ડીસા શહેરમાં ગાંધી ચોક રીસાલા બજારમાં જૂની શાક માર્કેટ ફ્રૂટ માર્કેટમાં લોકોની લોકડાઉનનો ભંગ કરીને કોરોના વાયરસની કોઈ ચિંતા ન હોય તેમ લોકો રસ્તા ઉપર ઉતરી પડ્યા હતા જ્યારે ડીસા શહેર પોલીસ દ્વારા એક્શનમાં આવીને તાત્કાલિક બજારમાં પહોંચીને પરિસ્થિતિ ઉપર કાબૂમાં લીધી હતી જ્યારે હોલસેલ માર્કેટનો જાહેરનામા અનુસાર ટાઈમ પૂરો થતાં ડીસા નગરપાલિકા દ્વારા ગાંધી ચોક વિસ્તારમાં પહોંચીને દુકાનો બંધ કરાવી હતી અને રિટેલ કરિયાણાની દુકાનદારનો ડીસા શહેર પોલીસ તથા નગરપાલિકા દ્વારા સોશિયલ ડિસ્ટન્સ જાળવવા સૂચનાઓ આપવામાં આવી હતી વધુ સમાચાર જોઈશું તે પહેલા અત્યારે સમય થયો છે એક વિરામનો કોરોનાની વધી રહી છે દહેશત વાયરસના પગલે સમગ્ર દેશ લોકડાઉન અમે નિભાવીશું અમારી ફરજ તમે નિભાવો તમારી ફરજ ઘરમાં રહો સુરક્ષિત રહો મહામારીનું મહાકવરેજ જોતા રહો ન્યૂઝ પોઈન્ટ સાથે વેલકમ બેક હવે આગળના સમાચાર ઉપર નજર કરીશું તો કોરોનાને લઈને લોકડાઉન 3 મે સુધી લંબાવતા બનાસકાંઠામાં જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા નવું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે
બનાસકાંઠામાં નવું જાહેરનામું 3 મે સુધી અમલમાં રહેશે. જાહેરનામા પ્રમાણે દૂધનું વિતરણ સવારે 5 વાગ્યાથી 9:30 વાગ્યા સુધી જ કરી શકાશે. સાંજે દૂધનું વિતરણ કરવા પર પાબંદી લગાવવામાં આવી છે. હોલસેલ કે છૂટક કરિયાણાની દુકાન ઉપર બપોરના 12 વાગ્યા સુધી જ વેચાણ કરી શકવામાં આવશે. બપોર બાદ માલનું વેચાણ સદંતર બંધ રાખી દુકાનદારે હોમ ડિલિવરી કરવાની રહેશે. નર્સિંગ હોમ કે હોસ્પિટલના મેડિકલ સ્ટોર્સ ખુલ્લા રાખી શકાશે. સવારે 7 થી 12 વાગ્યા સુધી દવાના વેચાણની છૂટ આપવામાં આવી છે. જો કે બપોર બાદ જે તે વિસ્તાર કે ગામ વાઇઝ દવાની 1 જ દુકાન ચાલુ રાખવાની મંજૂરી અપાઈ છે. શાકભાજી કે ફળફળાદીનું પણ સવારે 7 થી 10 વાગ્યા સુધી જ વેચાણ કરી શકાશે. જિલ્લાના તમામ નાગરિકોને ફરજિયાતપણે ઘરમાં જ રહેવા આદેશ કરાયો છે. બહાર લટાર મારવા કે વોકિંગ કરવા નીકળ્યા તો કાર્યવાહી થશે. દ્વિચક્રી વાહન પર માત્ર 1 અને 3 વ્હીલર કે 4 વ્હીલર પર માત્ર 2 લોકોને બેસવાની મંજૂરી આપવામાં આવી છે. ખાતર કે જંતુનાશક દવાઓનું વેચાણ કરતી દુકાનો પર બપોરના 12 વાગ્યા સુધી વેચાણ કરી શકાશે. સ્મશાન યાત્રામાં પણ માત્ર 20 લોકોને જ ભાગ લઈ શકશે. 3 મે સુધી કતલખાના પણ બંધ રાખવા ફરમાન કરવામાં આવ્યું છે. કોઈ પણ સ્થળે ટોળું ભેગા થવા કે સભા સરઘસ યોજવા પર પાબંદી નાખવામાં આવી છે. જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રીનું નવું જાહેરનામું 15 એપ્રિલથી 3 મે સુધી રહેશે. અમલમાં કડક પાલન માટે પોલીસને જરૂરી પગલાં લેવાની છૂટ આપવામાં આવી છે. બુલેટિનમાં આગળ વાત કરીશું. ડીસા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ડીસા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર વિશ્વમાં કોરોના વાયરસના પગલે ભારત સરકાર દ્વારા લોકડાઉન જાહેર કરવામાં આવ્યું છે ત્યારે રોજનું કમાઈને રોજ ખાવાવાળા લોકોમાં મુશ્કેલી પડી રહી છે. કેટલીક સેવાભાવી સંસ્થાઓ દ્વારા આવા લોકોને મદદરૂપ થઈ રહ્યા છે, જ્યારે ડીસા વિશ્વ હિન્દુ પરિષદ પણ જરૂરિયાતમંદ લોકોને પડખે ઊભા છે. આજે ડીસા શહેરમાં આવેલા શ્રમજીવી વિસ્તારોમાં કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાંકરેજ તાલુકાના ભદ્રવાડી ગામ ખાતે કોરોના મહામારીને લઈને પાવડરની દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો. વિશ્વભરમાં જ્યારે કોરોના વાયરસની મહામારી ચાલી રહી છે ત્યારે લોકો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને હવે દેશ સહિત રાજ્યમાં પણ કોરોના વાયરસે ભયંકર આતંક મચાવ્યો છે અને કોરોના વાયરસથી લોકો બચી શકે તે માટે સમગ્ર દેશમાં પહેલા તબક્કાનું લોકડાઉન પૂર્ણ થતાં જ બીજા તબક્કાનું લોકડાઉન ફરી 3 મે સુધી વધારવામાં આવ્યું છે. ત્યારે ખડેપગે પોતાની ફરજ બજાવી રહેલા પોલીસકર્મી, ડોક્ટરો, મીડિયા, સફાઈ કર્મચારી વગેરે લોકો જીવના જોખમે ફરજ પર રહી લોકોને અપીલ કરી રહ્યા છે. ઘરે રહો, સુરક્ષિત રહો. ત્યારે રાજ્યના અમુક જિલ્લાના કોરોનાથી સુરક્ષિત હતા ત્યારે એમાંથી બનાસકાંઠા જિલ્લો હતો, ત્યારે હવે બનાસકાંઠા પણ સુરક્ષિત નથી લાગી રહ્યો. બનાસકાંઠા જિલ્લામાં પણ કોરોના વાયરસે ધીમી ગતિએ પગપેસારો કર્યો છે ત્યારે તે અનુસંધાને કોરોનાને માત આપવા કાંકરેજ તાલુકાના શહેરી વિસ્તાર સહિત અને ગ્રામ્ય વિસ્તારોમાંથી આજે ભદ્રવાડી ગ્રામ પંચાયત દ્વારા સમગ્ર ભદ્રવાડી ગામમાં પાવડર દવાનો છંટકાવ દરેક શેરી મહોલ્લામાં ઘરની આગળ કરવામાં આવ્યો છે. ત્યારે ગામના આગેવાનો, તલાટી, શ્રી સરપંચ સહિત અગ્રણી ખાસ ઉપસ્થિત રહી દવાનો છંટકાવ કર્યો હતો. ત્યારે આરોગ્ય વિભાગ હોય કે ગામ પંચાયત સહિત આગેવાનોની સુંદર કામગીરી જોવા મળી રહી છે. ત્યારે સ્પીકર દ્વારા રિક્ષામાં ફરીને લોકોને જાગૃત કરવામાં પણ આવી રહ્યા છે કે કામ વગર ઘરની બહાર નીકળશે તેની સામે કડક પગલાં લેવામાં આવશે. સાથે સાથે લોકોને ખાસ વિનંતી પણ કરવામાં આવી રહી છે કે ઘરે રહીશું તો જ સુરક્ષિત રહીશું, એટલે ઘરે જ રહો તેવી અપીલ કરવામાં આવી રહી છે. તો દિયોદર તાલુકાના કોતરવાડા તેમજ ફાફરાળી ગામના રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. કોતરવાડા ફાફરાળી ગામમાં પ્રવેશ ના કરે તે માટે નાકાબંધી કરવામાં આવી છે. દિયોદર મામલતદાર પી કે ઠાકોર સાહેબ અને તાલુકા વિકાસ અધિકારીએ મુલાકાત કરી હતી. સમગ્ર બનાસકાંઠામાં હાલ ભયનો માહોલ જોવા મળ્યો છે. એક પાલનપુર ગઠામણ અને એક વાવના મીઠા વિચારણમાં કોરોના પોઝિટિવ આવતા બનાસકાંઠા આરોગ્ય વિભાગમાં દોડધામ મચી ગઈ છે, જેને લઈને દિયોદર તાલુકાના કોતરવાડા તેમજ ફાફરાળી ગામના રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. કોતરવાડા ફાફરાળી ગામમાં પ્રવેશ ના કરે એના માટે નાકાબંધી કરી છે. દિયોદર મામલતદાર પી કે ઠાકોર અને તાલુકા વિકાસ અધિકારીએ મુલાકાત કરી હતી. કોતરવાડા અને ફાફરાળી ગામની મુલાકાત કરી સાવચેતી રહેવા અને બહારથી આવેલા કોઈપણ લોકો પ્રવેશ નહીં કરે એવી સૂચના આપવામાં આવી છે. કોતરવાડા સરપંચ મગનજી ચૌહાણ, ફાફરાળી સરપંચ મગાજી ચૌહાણ, તલાટી કમ મંત્રી, આરોગ્ય વિભાગના કર્મચારી તેમજ કોતરવાડા ફાફરાળીના નવયુવાનોએ સાથ સહકાર આપ્યો તે બદલ આભાર વ્યક્ત કર્યો હતો. બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં 5 વર્ષના બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવતા બાપરમાં સવારથી જ સઘન બંદોબસ્ત સાથે લોકડાઉન કરી દેવામાં આવ્યું હતું.
વિશ્વવ્યાપી કોરોના વાયરસને લઈને તકેદારીના રૂપે સરકારના સમગ્ર જગ્યાએ લોકડાઉનના પગલે પણ બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં 5 વર્ષના બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવતા બાબરમાં સવારથી જ સઘન બંદોબસ્ત સાથે લોકડાઉન કરી દેવામાં આવ્યું હતું, જેમાં કરિયાણા અને શાકભાજીની લારીઓ ઉપર પણ સવારમાંથી જ લોકડાઉન કરી દેવામાં આવ્યું હતું. આમ અચાનક સરહદી વિસ્તારમાં એક કોરોના પોઝિટિવ આવતા સરહદી વિસ્તારમાં આરોગ્ય ખાતું પણ સતર્ક થઈ જવા પામ્યું છે. આમ અચાનક સરહદી વિસ્તારમાં પોઝિટિવ કેસના પગલે લોકોમાં ભયનો માહોલ પણ છવાયો છે. બનાસકાંઠાની અંદર હાહાકાર, 2 પોઝિટિવ કોઈ કેસ નોંધાતા વસ્તીમાં ભયનો માહોલ. બાભરની અંદર આજ સવારમાં જ કરિયાણાની દુકાનોને ખુલવાને ટાઈમે પાલિકા દ્વારા લોકડાઉન કરી દેવામાં આવી હતી. બાભરની અંદર સંપૂર્ણપણે લોકડાઉન કરી દેવામાં આવ્યું હતું, કારણ કે બનાસકાંઠાની અંદર 2 પોઝિટિવ કેસ નોંધાતા આખા બનાસકાંઠાની અંદર હાહાકાર મચી જવા પામ્યો હતો. એક બનાસકાંઠા બાકી હતો જેની અંદર 2 કોરોનાના કેસ પોઝિટિવ આવતા આરોગ્ય ખાતું પણ દોડતું થઈ ગયું હતું. બાબુ ચૌધરી, ન્યૂઝ પોઈન્ટ ચેનલ, ભાભર. બનાસકાંઠાના ગ્રામીણ વિસ્તારમાં લોકડાઉનનો કડક અમલ થઈ રહ્યો છે. પાલનપુરના પટોશણમાં સરપંચ દ્વારા ડ્રોન કેમેરાથી બાશ નજર રાખવામાં આવી રહી છે. કોરોના મહામારીના પગલે ભારતના વડાપ્રધાન દ્વારા 3 મે સુધી લોકડાઉન જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે ગ્રામીણ વિસ્તારોમાં સંપૂર્ણપણે લોકડાઉન જળવાઈ રહ્યું છે. ત્યારે પાલનપુર તાલુકાના પટોશણ ખાતે સરપંચ પ્રતિનિધિ ગ્રીસભાઈ કાથરોટિયા દ્વારા સમગ્ર ગામમાં સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. સમગ્ર ગામમાં દાતા રાજુભાઈ કાથરોટિયા અને દરજીભાઈઓના સહયોગ 4000 જેટલા માસ્કનું વિતરણ કરવામાં આવ્યું હતું અને ગ્રામ પંચાયત દ્વારા સમગ્ર ગામને સેનિટાઈઝ કરવામાં આવ્યું હતું. તો બનાસકાંઠામાં 2 પોઝિટિવ કેસ આવતા ગામની અંદર બહારનો કોઈ વ્યક્તિ પ્રવેશ ન કરે તે માટે પટોશણ ગામને જોડતા 12 રસ્તાઓ ઉપર ચેક નાકા બનાવી 50 સ્વયંસેવકો દિવસ રાત મહેનત કરી રહ્યા છે અને ગામ લોકો પણ લોકડાઉનનો ભંગ ન કરે તે માટે સતત ડ્રોન કેમેરાથી નજર રાખવામાં આવી રહી છે અને ગામ લોકોને કોઈ સમસ્યા ન થાય તે માટે કલેક્ટરના જાહેરનામાના સમય મુજબ સોશિયલ ડિસ્ટન્સ જાળવી દુકાનોને સમયસર બંધ કરાવવામાં આવશે. આમ પટોશણ ગ્રામ પંચાયત દ્વારા લોકડાઉનનો સંપૂર્ણપણે જળવાઈ રહ્યું છે. લોકડાઉનની જેવી જાહેરાત થઈ એ દિવસથી જ અમે દાતાશ્રીના સહયોગથી, રાજુભાઈ આર કાથરોટિયાના સહયોગથી અમે માસ્ક બનાવવાનું ચાલુ કર્યું. 4000 માસ્ક બનાવ્યા, ગામના દરજી લોકો અને ગામના યુવાનોને સાથ સહકાર આપી અને દરેક વિનામૂલ્યે દરેક ગામમાં દરેક લોકોને એક માસ્ક આપ્યું. એના પછી ગ્રામ પંચાયતના સહયોગથી અમે લોકોને આખું ગામ સેનેટાઇઝ કર્યું અને કલેક્ટર સાહેબના પરિપત્ર મુજબ લોકડાઉનની સ્થિતિને જળવાઈ રહે એ બાબતથી અમે લોકોએ ચેકપોસ્ટ ગોઠવી. ગામમાં બહારથી આવતા કોઈ બી વ્યક્તિને ગામમાં બિલકુલ પ્રવેશ મળે નહીં એ માટેની લગભગ 12 ચેકપોસ્ટો ગોઠવી. એમાં 50-1 સ્વયંસેવકો ડે નાઇટ ડ્યુટી કરે છે અને કામ કરે છે અને બિલકુલ લોકડાઉન છે ગામમાં અને એકદમ સરસ રીતે લોકોનો સાથ સહકાર પણ મળ્યો છે અને બધું સચવાઈ પણ રહ્યું છે. જ્યારે મોદી સાહેબે જાહેરાત કરી 22 તારીખથી, પછી 23 તારીખથી આપણને આખા દેશને લોકડાઉન કર્યો, ત્યારે સરપંચને અમારે પંચાયતમાં મળવાનું થયું તો કે પહેલાં પ્રાથમિક આપણામાં શું કરી શકીએ. તો એવો વિચાર કર્યો સરપંચશ્રીને અમે બધાએ બેસીને કે ભાઈ પહેલાં આપણે માસ્કનું વિતરણ કરીએ અને લોકોને જાગૃત કરીએ. લોકોને પહેલાં અમે લોકોએ ઘરે ઘરે જઈને જાગૃત કર્યા, વિનામૂલ્યે 4000 માસ્ક અમે લોકોને આપ્યા ગામમાં અને બધી જ જગ્યાએ લોકડાઉનનું કઈ રીતે પાલન કરવું, કોઈને કોઈ અગવડ સગવડ, કોઈ જમવાની, ગરીબોને આ તે સરપંચશ્રીએ બહુ અને ગામના લોકોએ બહુ જ સાથ આપ્યો છે. ગામના આર્મીમેનો, દરજીઓએ, બધાએ ગામમાં તમામ જે અમારો સમાજ છે બધા એક સાથે મળીને બહુ સારી રીતે લોકડાઉનનું પાલન કરે છે અને અત્યારે 24 કલાક અમારા ત્યાં ચેકપોસ્ટો લાગેલી છે. સરકાર તરફથી પણ અમને બહુ સારો સપોર્ટ મળે છે. ગ્રાહક વિનામૂલ્યે જે ગ્રાહકો જે પંડિત દીનદયાળ ભંડાર છે એમાં બી સારી રીતે લોકોને જે જીવન જરૂરિયાતની વસ્તુઓ બી પ્રોવાઈડ થાય છે અને બહુ સારી રીતે લોકડાઉનનું પાલન થાય છે અને અત્યાર સુધી અમારા ગામમાં કોઈ એવી પરિસ્થિતિ ઊભી નથી થઈ, બહુ સારી રીતે ચાલી રહ્યું છે બધું. તો બનાસકાંઠા જિલ્લાના દાંતામાં વહેલી સવારથી જ ગંજની બહાર ખાતર મેળવવા માટે ખેડૂતો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા, પરંતુ આજે ખાતરનું વિતરણ ન થતા ખેડૂતો હવે મુશ્કેલીમાં મુકાઈ ચૂક્યા હતા. બનાસકાંઠા જિલ્લાના દાંતામાં વહેલી સવારથી જ ગંજની બહાર ખાતર મેળવવા માટે ખેડૂતો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા, પરંતુ આજે ખાતરનું વિતરણ ન થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા અને તેમનો બળાપો કેમેરા સમક્ષ ઠાલવ્યો હતો. તો બીજી બાજુ દાંતા ગંજની અંદર રાતના સુમારે યુરિયા, DAP ખાતરનો જથ્થો ઝડપાયો હતો. એક તરફ લોકોને જથ્થો મળતો નથી અને બીજી બાજુ કાળા બજારીયા રાતોરાત પોતાની પર્સનલ ગાડીની અંદર ખાતર લઈ જતા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. એક તરફ કોરોનાની મહામારી ચાલી રહી છે, બીજી તરફ સરકારના માર્ગદર્શન હેઠળ કોઈ વાહન બહાર પસાર થતું નથી, તો આ વાહનની પરમિશન કોણે આપી હતી
અને આ જથ્થો કઈ જગ્યાએ લઈ જતા હતા તેવા અનેક પ્રશ્નો ખેડૂતના મનમાં ઉપસ્થિત થઈ રહ્યા છે. ખેડૂતે પૂછપરછ કરતા ગાડીના ચાલકો ગોળ ગોળ જવાબ આપ્યો હતો. ડેપોના નોકરી કરતો માણસ પણ ગાડીની અંદર બેઠેલો જોવા મળ્યો હતો. તેને પણ પૂછપરછ કરતા તેને મૌન ધારણ કર્યું હતું. એક તરફ સવારના ખેડૂતો ખાતર માટે મોટી લાઇનમાં ઊભા રહે છે, તેમને સવારના ના પાડેલી હતી. બીજી બાજુ આવા કાળા બજારિયા ખુલ્લે આમ ચોરી કરતા રાત્રિ દરમિયાન ઝડપાયા હતા તો ખેડૂતો માટે અન્યાયનો મોટો પ્રશ્ન ઉપસ્થિત થયો હતો અને કાળા બજાર સામે કડક પગલાં ભરાય તેવી ખેડૂતોની માંગ ઉઠી રહી છે. રાત્રિ દરમિયાન આ જથ્થો આયોગ ક્યાંથી તેની તપાસ તંત્ર દ્વારા કરવામાં આવે તો સત્ય સામે આવી શકે છે. હા, હવે કાલે જે અમે ગંજમાં આવ્યા લાઇનમાં 7 વાગ્યાથી લાઇનમાં બેઠા હતા બરાબર, ત્યારે અમોને એમને એવો જવાબ આપ્યો કે એમ કે ભાઈ આજે વેચાય નહીં બરાબર, 540 બોરી છે ફર્ટિલાઇઝર મન સંઘમાં બે, એમ કે 540 બોરી છે, તમે કાલે આવજો, આજે એમ કે અમારે વિતરણ કરવાનું નથી. એટલે અમે કાલે હોયથી 2 વાગે ભૂખ્યા હોયથી ચાલતા જ આમ બરાબર, ગામે લગભગ 50-60 જણા હતા. હવે આજે અમે આવેલા રાતે 2 ડાલો ભરાયા હોયથી બરાબર, રેકોર્ડિંગ કરેલું છે, 2 ડાલો હોયથી ભરાયા હોય અને હવે આજે અમે એને ટેલિફોન કરીએ એમ કહે છે કે આજે અમારે રજા વેચવાનું નથી. તો આ સાથે જ બુલેટિનમાં આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહેશો ન્યૂઝ પોઈન્ટ. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.